ધોરણ સાત પૂરક વાંચનની અંદરનું બીજું પ્રકરણ જોઈએ, જેનું નામ છે ફાટેલી નોટ, જેના લેખક છે જગદીશ ત્રિવેદી. ડૉક્ટર જય જગદીશ લાભશંકર ત્રિવેદીનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામમાં થયો હતો. વઢવાણ ગામ છે. તેઓ હાસ્ય કલાકાર અને હાસ્ય લેખક છે. સાત સફર એકાંકી અને માણસ કંપ એકાંકિક સંગ્રહો તથા રમૂજની રેલગાડી, ગમ્મત ગુલાબ અને હાસ્યની હોસ્પિટલ તેમના હાસ્યરસના પુસ્તકો છે. હાસ્ય કલાકાર છે આ. રમૂજની રેલગાડી સંગ્રહને ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્યોતિન્દ્ર દવે પારિતોષિક મળેલ છે. આ પાઠમાં લેખકે હાસ્ય નિષ્પન્ન કરવાના ઉદ્દેશથી 5 રૂપિયાની ફાટેલી નોટ અને એને વટાવવાના વિવિધ પ્રયાસોની હાસ્ય સબર શૈલીમાં રજૂઆત કરી છે. રિક્ષા ચાલકે આપેલી ફાટેલી નોટ વિવિધ વ્યક્તિઓ પાસે વટાવવાના નિષ્ફળ પ્રયાસોનો દ્રશ્યાત્મક ચિતાર અહીં આપ્યો છે. લેખક અંતે એક ભિક્ષુકને આ ફાટેલી નોટ પધરાવી મુક્તિનો અનુભવ કરે છે. તો ફાટેલી નોટ જે જગ્યાએ જઈ ત્યાંથી પાસી આવી એ અહીંયા બતાવવામાં આવ્યું છે. જોઈએ હવે. ઓખાથી આવતો અને મુંબઈ જતો સૌરાષ્ટ્ર મેલ સુરેન્દ્રનગરથી રાત્રે 7:45 ઉપડે છે. આ ટ્રેનમાં મુંબઈ જવા માટે હું રિક્ષામાં બેસીને રવાના થયો. રસ્તામાં આવતું ફાટક બંધ હોવાથી સ્ટેશન પહોંચ્યું ત્યારે ગાડી આવી ગઈ હતી. મારો અનુભવ છે કે મારે જે દિવસે બહાર ગામ જવાનું હોય ત્યારે ટ્રેન સમયસર આવી જતી હોય છે. વળી જે દિવસે કિસ્સામાં ટિકિટ ન હોય ત્યારે ચેકિંગ વાળા અવશ્ય આવતા હોય છે. મેં રિક્ષા ચાલકને ઉતાવળથી 20ની નોટ આપી અને ગભરાયેલા અવાજે 5 રૂપિયા ઝડપથી પાછા આપવા જણાવ્યું. રિક્ષા ચાલકે આમ મને ગાંગો થયેલો જાણી લાભ જોઈને સોટી મારી ચાન્સ લીધું. એની પાસે લાંબા સમયથી હશે એવી 5 રૂપિયાની ફાટેલી નોટ મને પધરાવી દીધી. મેં નોટ સામે જોયા વગર માત્ર ગાડી સામે જોઈને ચાલુ ટ્રેને મારા ડબ્બામાં વિજય પ્રવેશ કર્યો. મારા નામથી આરક્ષિત બર્થ પર હું બેઠો. પછી મેં હાથમાં રહેલી નોટ સામે જોયું તો મારા ચહેરા ઉપર ગાડી મરી ગયાનો આનંદ હતો, તેના સ્થાને ફાટેલી નોટ આવી ગયાનો આઘાત સવાઈ ગયો. માથા ભારે ભાડું તો ભટકાઈ ગયા. પછી જે ચિંતા મકાન માલિકને થાય અથવા કોઈપણ જાતની લાયકાત વગરનો પુત્ર ઉંમરલાયક થાય, પછી જે ચિંતા પિતાને થાય તેવા પ્રકારની ચિંતા મને થવા લાગી અને હું વહેલામાં વહેલી તકે ફાટેલી નોટ વટાવી નાખવાની વેતરણમાં પડ્યો. લગતા સ્ટેશનથી પૂર પોલીસ વાળો મારા ડબ્બામાં ચડ્યો. એકવાર અમેરિકાના ભૂતપૂર્વ પ્રમુખ અબ્રાહમ લિંકન પોતાના ગ્રુપને જાતે પોલીસ કરતા હતા. આ જોઈને તેમના સેક્રેટરીએ પૂછ્યું કે તમે તમારા ગ્રુપને પોલીસ કરો છો? ત્યારે રમૂજી સભાના લિંકન બોલ્યા કે તમે બીજાના ગ્રુપને પોલીસ કરો છો? હું લિંકન જેટલો મહાન નથી, છતાં મારા બૂટને જાતે પોલીસ કરું છું. હજુ કલાક પહેલાં જ બૂટ પોલીસ કર્યા હતા, છતાં ફરીથી આપ્યા. પોલીસ તો કરાવી, ફરીથી 5ની નોટ વટાવવા માટે.
બૂટ સાથે સૂચના પણ આપી કે મોઢું દેખાય તેવા ચકચકિત થવા જોઈએ. પોલીસવાળાએ કહ્યું કે સાહેબ, તમારા મોઢામાં ખાસ કશું જોવા જેવું નથી, છતાં મોઢું જોવું હોય તો રેલવે અરીસા રાખ્યા છે. બૂટમાં મોઢું દેખાશે નહીં માટે તમે કહો તો પોલીસ કરો. મારે ફાટેલી નોટ વટાવી હતી એટલે હું ગમ ખાઈ ગયો. એ પોલીસ કરી રહ્યો હતો એટલે મેં પેલી ખાસ નોટ આપી. એણે નોટ હાથમાં લઈ તરત જ પાસે આપતો કહ્યું કે સાહેબ, આ નોટ ફાટેલી છે, બીજી આપો. મારું હૃદય ધબકારો ચૂકી ગયું અને મારે 5નો સિક્કો આપવો પડ્યો. મારા માટે દુકાળમાં અધિક માસ જેવું થયું. વિરમગામથી ચણાની દાળવાળો પ્રગટ થયો. હું કાયમ ઘરેથી જમીને જ નીકળું છું, પછી મુંબઈ સુધી કશું ખાતો નથી, છતાં 10 રૂપિયાની દાળનો ઓર્ડર આપ્યો. એણે દાળમાં ડુંગળી, ટામેટાં, કોથમીર, મસાલો, લીંબુનો રસ વગેરે નાખીને સાપાની પસ્તીમાં આપી, સાથે પૂંઠાની ચમચી પણ આપી. મેં ખિસ્સામાંથી એક નવી 5ની નોટ કાઢી, ત્યારબાદ તેમાં ફાટેલી 5ની નોટ મૂકીને 10 રૂપિયા આપ્યા. દાળવાળાએ લીંબુનો રસ અને મસાલાવાળા હાથે નવી નોટ ખિસ્સામાં મૂકી અને ફાટેલી નોટને બંને બાજુ ફેરવીને પાછી આપતો બોલ્યો, બોસ બીજી નોટ આપો. મેં કહ્યું, કેમ ભાઈ, આ નોટ સાચી નથી? આ લેખક છે. એણે કહ્યું કે સાચી છે પણ સાજી નથી, ફાટેલી છે. મેં લીધી ત્યારે ફાટેલી જ હતી. મેં નિરર્થક દલીલ કરી. તમારે ન લેવી જોઈએ, ધંધાનો ટાઈમ ખરાબ કરો, માં બીજી નોટ આપો, એણે ખીજાઈને કહ્યું. અંતે મારે બીજી નોટ આપવી પડી. ગાડી આગળ વધતી જતી હતી, તે મારી ચિંતા પણ વધતી જતી હતી. રાત્રે 10:15 વાગે અમદાવાદ આવ્યું. જોકે અમદાવાદ તો જો હતું ત્યો જ હતું, અમારી ટ્રેન અમદાવાદ આવી હતી. કાલુપુર રેલવે સ્ટેશનને ઘણા સ્ટોલ છે, પૈડાવાળા ફરતા સ્ટોલ અને ફેરિયા પણ પુષ્કળ છે. મેં પ્લેટફોર્મ પર ઉતરીને કોઈ ચશ્માવાળા વેપારીને શોધવા માટે ચશ્મા ચડાવ્યા. જો સાચા હૃદયથી શોધખોળ આદરો તો સફળતા મળે જ. મને પ્લેટફોર્મમાં શેરે ભજિયાની લારીવાળો ચશ્માદારી મળી ગયો. એના ચશ્માના કાચ સોડાની બાટલીના તળિયા જેવા જાડા હતા. બંને કાચની મધ્યમાં જોવા મળતી એની આંખો જે કદની હતી એના કરતાં ઘણી નાની દેખાતી હતી. આ ત્રીજો ગા ખાલી નહીં જાય એવી આશાથી મેં 5 રૂપિયાના ભજીયા જોખાવ્યા. ત્રીજી પ્રયત્ન. એણે વારંવાર તરવાથી પીરામાંથી મરૂન થઈ ગયેલા ભજીયા સાથે વાસી ભજીયાને પાણીમાં ઓગાળીને બનાવેલી ચટણી પણ આપી. મેં બોજ બની ગયેલી ફાટેલી નોટને 2 વખત વારી આપી. એણે નોટની બંને સર ખોલી એક જ નોટને 2 હાથથી પકડી અને ચશ્માના કાચને અડી જાય એટલી નજીકથી જોઈને ફેંસલો સંભળાવ્યો કે કાકા, આ નોટ નહીં ચાલે. આ રીતે મેં આણંદમાં દૂધ પીધું, વડોદરાનો ચેવડો ખાધો, સુરતમાં દારીનો ટેસ્ટ કર્યો, દારી લિમિટાઈ, કાયમ અમદાવાદથી મેલ ઉપડે એટલે ઊંઘી જનારો પ્રવાસી એ દિવસે રાતના 2:30 વાગ્યા સતા જાગતો હતો. બોર્ડની પરીક્ષામાં વારંવાર નાપાસ થતો ઠોટ નિસાર્યો. જેમ છેલ્લી વખત પરીક્ષા આપવાનું નક્કી કરે તેમ મેં ફાટેલી નોટનો અંતિમ પ્રયોગ વલસાડના ચીકુ વેસ્તી બાઈ ઉપર કરવાનો સંકલ્પ કર્યો. છેલ્લો પ્રયત્ન કે કહી જોઉં.
મેં રાત્રે 4:10 ચીકુ લીધા. એણે કાગળની હોડી જેવા પડીકામાં 7 ચીકુ આપ્યા. મેં એણે 5 રૂપિયાનો સિક્કો અને પેલી નોટ આપી. ચીકુ વારી અડધી ઊંઘમાં હતી, સતા ફાટેલી નોટ જોઈને બોલી કે એ નહીં ચલેગી, દૂસરી નોટ દીજીએ. 5 રૂપિયા માટે 1,00,000 રૂપિયાનો માણસ જુઠ્ઠું બોલ્યો કે મારી પાસે 10 રૂપિયા જ છે. એટલે એણે કાગળની હોડીમાંથી 4 ચીકુ પાસા લઈ લીધા. મને 3 ચીકુ અને મારી ફાટેલી નોટ આપીને ચાલતી થઈ ગઈ. સામે શેડે ઉભેલું બેટ્સમેન પોતાના સાથી ખેલાડીને આઉટ થઈને જતો જોઈ રહે એમ હું હોશિયારા મોઢે પેલી ચીકુવાળી બાઈની પીઠ સામે જોઈ રહ્યો હતો. વલસાડથી ટ્રેન ઉપડ્યા પછી મેં કાગળ અને પેન લઈને હિસાબ કર્યો ત્યારે ખબર પડી કે ખોટા 5 રૂપિયા ચલાવવામાં સાચા 55 રૂપિયા વપરાઈ ગયા. છતાં ખોટા 5 રૂપિયા તો ઘર જમાય જ હતા. મેં 55 રૂપિયા બગાડ્યા. બહારનું ખાવાની ટેવ ન હોવા છતાં આચરકુચર ઝાપટીને પેટ બગાડ્યું, આખી રાત જાગીને ઊંઘ બગાડી, કેટલું નુકસાન થયું. કાલે સવારે મુંબઈ પહોંચીને ફાટેલી નોટ ભિખારીને આપી દેવી તેવું નક્કી કરીને પરોઢિયે 5 વાગે આડા પડખે થયો. હું સવારે 7:45 મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશને ઉતર્યો. ત્યાં પ્લેટફોર્મ ઉપર જ બંને હાથે ઠૂંઠો એક ભિક્ષુક બેઠો હતો. મેં પનોતી જેવી 5ની નોટ એના પાથરણામાં મૂકી ચાલતી પકડી. હું મુક્તિનો આનંદ માણું તે પહેલાં પાછળથી જ અવાજ આવ્યો કે શેઠ, એ 40 નોટ નહીં ચડેગી. મારું દાન સ્વીકારવાની ભિક્ષુક ના પાડે તે જોઈને જો મુંબઈનું પ્લેટફોર્મ માર્ગ આપે તો જીવતા સમાઈ જવાની ઈચ્છા થઈ. ભિક્ષુકના કપાયેલા હાથ અને આંખોમાં ડોકાતી લાચારીને જોઈને મારે ફાટેલી નોટ પાસી લઈને નવી નોટ આપવી પડી. આમ કુલ 7 રૂપિયા નાહક વપરાઈ ગયા, જેથી મેં રેલવે સ્ટેશનથી હોટલ સુધી ચાલીને જવાનું નક્કી કર્યું, જેથી ટેક્સી ભાડાના 20 રૂપિયા બચાવી શકાય. મેં મનોમન માન્યું કે હું મોર્નિંગ વોકમાં નીકળું છું. હું બોમ્બે સેન્ટ્રલથી પ્રાર્થના સમાજ જતો હતો ત્યાં રસ્તામાં ફૂટપાથ ઉપર એક નાનકડું મંદિર આવ્યું. મંદિર જોઈને મારા મનમાં ટ્યુબલાઇટ થઈ. મેં તરત જ પેલી ફાટેલી નોટ ખિસ્સામાંથી કાઢી અને કોઈ જોતું નથી એની ખાતરી કરીને મંદિરમાં પધરાવી દઈ. પછી એકદમ ચાલતી પકડી. ત્યારે બાજુની દુકાનમાં ગીત વાપતું હતું કે જિસકા કોઈ નહીં ઉસકા તો ખુદા હે યારો. ફાટેલી નોટનું કોઈ નહોતું, એના ભગવાન થયા. શબ્દ સમજૂતી: ચેકિંગ તપાસવું, ગાંગો ઉતાવળો, આરક્ષિત અનામત, માથાભારે, મિજાજી, તુમાખીવાળું, ગમ ખાવો, ખામોશી રાખવી, હોશિયારે મોઢે, શર્મિંદા મોઢે, સોકટી મારવી, કામ સાધી લેવું, આઘાત સવાઈ જવું, દુઃખની તીવ્ર લાગણી થવી, વેતરણમાં પૂરું જોઈતી ગોઠવણ કરવી, દુકાળમાં અધિક માસ, ખરાબ વખતમાં વરી વધારો થવો. તો આ તો આપણો પાઠ ફાટેલી નોટ. તમારે એકવાર વાંચી લેવાનો, આમાંથી ઘણા પ્રશ્નો પણ પૂછાય છે. તો ફાટેલી નોટ વાંચવા માટે લેખકે 95-60 રૂપિયા વાપરી નાખ્યા. અસ્તુ.